नमस्ते विद्यार्थी मित्रों, धोरण चार विषय पर्यावरण आपनुं प्रकरण नंबर छे 23 देश परदेश। तेमां आजे आपणे आपणा भारत देश अने परदेशना देशों विषे अभ्यास करीशुं। अहीं देशमां आपणा भारत देश अने परदेशमां अबुधाबी देशनी आ प्रकरणमां आपणे વાતચીત અને ચર્ચા કરીશું। તો જુઓ, આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ એ એશિયા ખંડમાં આવેલો દેશ છે। આપણે દુનિયાના કેટલા ખંડ છે? આપણે દુનિયાના 7 ખંડ છે। એ 7 ખંડમાંનો પહેલો ખંડ એ એશિયા ખંડ જે છે, એ એશિયા ખંડમાં આપણો ભારત દેશ આવેલો છે। તો એશિયા ખંડમાં ભારત ઉપરાંત बीजा भी अनेक देशों जेवा के चीन, श्रीलंका, नेपाल, भूटान, पाकिस्तान अने युनाइटेड अरब इमारत एटले के UAE ना देशों आवेला छे। भारत देश ना पश्चिम भाग में आपणे जोईए तो पाकिस्तान अने युनाइटेड अरब इमारत UAE ना विविध देशों आवेला छे, जेमा अबुधाबी ए UAE नू मुख्य शहर एटले के राजधानी छे। अने आ UAE ना देशों रण प्रदेश में आवेला होवाथी त्यां खूब ज गरमी पड़े छे। तो चालो आजे आपणे एवा देश परदेश प्रकरण में आपणे विषय वस्तुनुं वाचन करता करता समझूती मेळवीए। तो जुओ के पान नंबर तमने 171 पर विषय वस्तु आपी छे। तो प्रकरणनुं मथाळुं छे देश परदेश, त्यां तमे जोई शको छो कि एक सरस मजानो पहोळो रस्तो बतावामां आवे छे, हाईवे, अने तेनी बाजूमां केटला मोटा मोटा पत्थरो शिलाओ ए देखाड़वामां माटीना ढगला जोवा मळे छे। तो चलो वाचन करूँ छूँ विषय वस्तुनुं, तमारे सांभळवानुं छे। આજે સવારથી ચીલના ઘરમાં દોડધામ છે। કોના ઘરમાં દોડધામ છે? ચીલના ઘરમાં, કારણ કે અરવિંદ કાકા અને તેમનું કુટુંબ 5 વર્ષ પછી તેમના ઘરે આવવાનું છે। તેઓ 5 વર્ષ પહેલાં અરવિંદ કાકા જે છે એ અરવિંદ કાકાને અબુધાબીમાં નોકરી મળી હતી, ત્યારથી જ તેઓ ત્યાં રહેતા હતા। 5 વર્ષ પહેલાં અરવિંદ કાકા જ્યારે અબુધાબી ગયા ને, ત્યાં તેમને નોકરી મળી હતી, એટલે પછી 5 વર્ષથી ત્યાં જ રહેતા હતા। ચીલ અને તેના પિતા તેમને લેવા માટે એરપોર્ટ, કહીએ છીએ ને આપણે એરપોર્ટ, ગુજરાતીમાં વિમાન મથક કહેવાય, એ વિમાન મથકે લેવા માટે ગયા। હવે વિમાન હવામાંથી જમીન પર નીચે ઉતર્યા પછી મુસાફરોએ પોતપોતાનો સામાન લેવા માટે થોડો સમય રાહ જોવાની હોય છે। અંતે અરવિંદ કાકા, નિકિતા કાકી અને તેમના 2 બાળકો બહાર આવતા દેખાયા, હેન્સી અને પલ। પછી હેન્સી અને પલ કેટલા મોટા થઈ ગયા છે? ચીલના પપ્પા બોલ્યા, બધો સામાન ગાડીમાં ગોઠવી અને બધા ચીલના ઘર તરફ નીકળ્યા। ચીલે કહ્યું, હેન્સી તું લાંબી મુસાફરીથી થાકી ગઈ હશે। પપ્પા કહેતા હતા કે અબુધાબી ભારતથી ખૂબ જ દૂર છે। એટલે હેન્સીએ કહ્યું, અરે ના, અમે બિલકુલ થાક્યા નથી, અબુધાબી ભલે ભારતથી દૂર છે। શું કહે છે હેન્સી? કે અબુધાબી ભલે ભારતથી દૂર છે, પણ જ્યારે વિમાનથી આવતા માત્ર 2 કલાક જ લાગે છે। જ્યારે વિમાનમાં બેસીને આવે ને તો માત્ર 2 કલાક, કેટલા કલાક? 2 જ કલાકમાં ભારતમાં આવી જવાય છે। વિમાન ખૂબ જ ઝડપથી ઉડે છે। એટલે ચીલ આશ્ચર્યમાં પડી ગઈ હતી જ્યારે તે શાળામાંથી દિલ્હીના પ્રવાસે ગઈ હતી ને, ત્યારે તેને ટ્રેનમાં 20 કલાક લાગ્યા હતા। વિચાર કરો કેટલા કલાક લાગ્યા હતા? 20 કલાક
वीस कलाक लाग्या त्यारे ते दिल्ली पहुँची शक्या हता। परंतु नक्शा में जूनागढ़ अने दिल्ली खूब ज नजीक लागे छे। जयरे अपने भारत नक्शो जोईए छे ने त्यारे तमे जोजो दिल्ली अने आपणो गुजरात राज्य में आवेल जूनागढ़ जिल्लो, ए जूनागढ़ ए आम तो खूब ज नजीक लागे छे, छता पण ते तेमा जयरे बस द्वारा के ट्रेन द्वारा मुसाफरी करे ने तो खरेखर तो ट्रेन द्वारा मुसाफरी करता 20 कलाक जेटलो समय लागे छे। अने तेओ ट्रेन में गया हता एटले तेमने 20 कलाक जेटलो समय लाग्यो हतो। तो झील कहे छे के हिंसी अने पले विमान मथक थी घर सुधी खूब ज बातों करी। कोने कोने? झील, हिंसी अने पले त्रणे वे घरे आवता सुधी ए एरपोर्ट थी घरे आवता सुधी खूब ज बातों करी। झील तेने प्रवास में केटली मजा आवी हती तेनी बातों याद करती हती। ते इच्छती हती के हिंसी तेना अबुधाबीना प्रवास विशे बधुज कहे। पछी जुओ तमने आप्युं छे के रेती ज रेती। तो झीले पूछ्यू के तमे विमानमांथी घणी बधी रसप्रद वस्तुओ जोई हशे खरुं ने? एटले हिंसे कह्युं मोटा भागे अमे वादळा जोया, कारण के विमान जे छे ए आकाशमां उड़तुं हतुं एटले के छे के आकाशमां तो शुं देखाय, मोटा भागे अमे वादळा जोया। कारण के विमान घणुं ज ऊंचे हतुं, वादळो करता पण ऊंचू, ते खूब ज ऊँचे जाए। ते पहला अमे जोयुं कि जयरे तेने विमाने जयरे चढ़वानुं शुरुआत कर्युं ने आकाश में उड़वानुं एटले खूब ज ऊँचू जाए, ते पहला अमे जोयुं कि ते रेताळ प्रदेश परथी उड़ी रह्युं हतुं। जयरे तेओ अबुधाबीथी आवता हता ने त्यारे तेमणे जोयुं कि विमान ए रेताळ प्रदेश परथी उड़ी रह्युं हतुं। एटले कहे छे कि अमे जोयुं कि विमान रेताळ प्रदेश परथी उड़ी रह्युं हतुं, त्यां रेती ज रेती हती, परंतु रेतीना रंग बदलाया करता था। जुओ पान नंबर 172 पर तमने चित्र आप्युं छे, ए चित्रमां तमे रेतीना ढगला जोई शको छो अने एना बदलाता रंग पण जोई शको छो। पहेलुं चित्र जे छे एमां सफेद रेती बधी देखाय छे, सफेद रेतीना ढगला छे, एटले कहे छे कि सफेद, कथ्थाई, पीळो, लाल, काळो अमे रेतीना पर्वतो पण बनेला जोया। जुओ बीजुं चित्र जे छे एमां ढगला देखाय छे रेतीना, ए रेतीना पर्वतो छे, तो कि रेतीना पर्वतो पण बनेला जोया। पल बोल्यो ते रेतीना टूवा कहेवाय छे, रेतीना ढगलाने शुं कहेवाय? टूवा। जे तमे अन्य नाना स्टैंडर्डमां शीखीने आव्या छो कि रेतीना ढगलाने टूवा कहेवाय छे। पछी झीले कह्युं મેં રેતી ફક્ત દરિયા કિનારે જોઈ છે, અરવિંદભાઈએ કહ્યું તો તારે અમારે ત્યાં આવવું જ પડશે, રેતીના ઢગલા જોવા હોય ને આ રેતીના ઢુવા તો ત્યારે તારે અમારે ત્યાં અબુધાબી આવવું જ જોઈએ, ત્યાં તને ઘણી બધી અલગ અલગ રંગની રેતીના ઢગલા જોવા મળશે, એવું અરવિંદ કાકા એ ઝીલને કહે છે। હવે જો પાન નંબર 173 પર અબુધાબી જે છે એ અબુધાબીની આજુબાજુનો ના જે દેશો જે છે એ આજુબાજુના દેશો રણપ્રદેશમાં આવેલા છે, ક્યાં આવેલા છે? રણપ્રદેશમાં। અરવિંદ કાકા ઝીલને કહે છે કે તારે રેતીના ઢગલા ટૂવા જોવા હોય તો તારે અબુધાબી આવવું જોઈએ। હવે અબુધાબીની વાત કરીએ તો તેની આજુબાજુના દેશો પણ બધા રણપ્રદેશમાં આવેલા છે। તે શહેરથી થોડા દૂર જઈએ તો માઇલો સુધી, ક્યાં સુધી? માઇલો સુધી રેતી જ રેતી દેખાય, ના વૃક્ષો દેખાય કે ના લીલોતરી, માત્ર રેતી રેતી ને રેતીના જ ઢગલા દેખાય। તે નીતા કાકીએ કહ્યું હું ગુજરાતમાં આપણા ઘરની, આપણા ઘર જે જૂનાગઢમાં આપણું ઘર છે ને, ઘરની આજુબાજુની ગઢ લીલોતરી અને ઠંડકના સપના જોયા કરતી હતી। જુઓ ચિત્રમાં તમને કે એ કેવું, આપણે દરિયા કિનારો જે છે દરિયા કિનારે એ નડેરીના વૃક્ષો છે અને કેટલી લીલોતરી દેખાય છે, એ બધું નીતા કાકી યાદ કરતા હતા। તો પાન નંબર તમને 173 પર એ ચિત્ર આપ્યું છે, ઉપરનું ચિત્ર, એટલે નીતા કાકી એ ઠંડકના સપના જોયા કરતા હતા, આ
આપણે જાણીએ છીએ કે જ્યાં રેતીના ઢગલા હોય, રેતી જ રેતી હોય, તો ત્યાં ખૂબ જ ગરમી લાગતી હોય છે. એટલે રણ પ્રદેશમાં તો ખૂબ જ ગરમી લાગે, એટલે ગરમી લાગે એટલે ત્યાં ઠંડક હોતી નથી. જ્યારે આપણે જૂનાગઢમાં તો લીલોતરી અને ઠંડક જોવા મળે છે. તો આ બધું ઘણા લાંબા સમય પછી જોઈ હું ખૂબ જ ખુશ થઈ ગઈ, એવું નીતા કાકી કહે છે. વરસાદ કેવો હોય? એમના મનમાં પ્રશ્ન થાય કે વરસાદ કેવો હોય. આ વાત તો હેન્સી અને પલ ભૂલી જ ગયા છે. આ હેન્સી અને પલ એ અરવિંદ કાકાના બે બાળકો, એ ત્યાં જ જન્મ્યા છે ને, અબુધાબીમાં જ જન્મ્યા છે, અને તેઓ અહીં આવ્યા છે ને, તો એ તો ભૂલી જ ગયા છે કે વરસાદ કેવો હોય. તમે જાણો છો રણ પ્રદેશમાં વરસાદ પડતો નથી, ત્યાં વરસાદ જ પડતો નથી. રણ પ્રદેશમાં રેતી જ રેતીના ઢગલા હોય, અને આપણને ખબર છે કે જ્યાં વૃક્ષો વધારે ઉગે, જ્યાં જંગલો વધારે હોય ને, ત્યાં વધુ વરસાદ પડે. અને રણ પ્રદેશમાં તો લીલોતરી, વૃક્ષો, જંગલો જોવા જ નથી મળતા, એટલે ત્યાં વરસાદ પડતો નથી. એટલે ત્યાં વરસાદ પડતો નથી. ત્યાં પાણી જે છે એ પાણી ખૂબ જ કિંમતી હોય છે, કારણ કે વરસાદ પડતો ન હોવાના કારણે ત્યાં નદીઓ કે તળાવો કશું જ નથી, સરોવરો નથી હોતા, નદીઓ નથી હોતી, તળાવો નથી હોતા, કૂવાઓ નથી હોતા, એટલે ત્યાં પાણીની ખૂબ જ તકલીફ પડતી હોય છે, ખૂબ તંગી પડે પાણીની. એટલે ત્યાં પાણીની ખૂબ જ તંગી પડતી હોવાથી પાણી ત્યાં ખૂબ જ કિંમતી હોય છે. ના વરસાદ, ના નદીઓ, ના તળાવો કે ના કોઈ ખાબોચિયા, જમીનની અંદર પણ પાણી હોતું નથી, કે જેથી કૂવો કરીને, બોર કરીને પાણી કાઢી શકાય. એટલે જમીનની અંદર પણ પાણી હોતું નથી. પછી પલે ઉમેર્યું, પરંતુ રેતીમાં ઘણું બધું તેલ હોય છે. જ્યારે રેતાળ પ્રદેશ હોય છે ને, એ રેતાળ પ્રદેશ, રણ પ્રદેશોમાં જમીનના ઊંડે આપણે ખોદીને તો ઘણું બધું ખનિજ તેલ હોય છે. તેલ, ખનિજ તેલ, જેમાં પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ઓઇલ, તેલ આ બધાનો સમાવેશ થાય ને, એ બધા એ ખનિજ તેલ છે. તો ઘણું બધું તેલ હોય છે, તેથી આ રણ પ્રદેશોવાળા જે દેશો જે છે, એ દેશોમાં પેટ્રોલ સરળતાથી મળી રહે છે. ત્યાં જ્યાં કૂવો ખોદે ત્યાંથી જમીનમાંથી ખનિજ તેલ નીકળે છે, એટલે ત્યાં પાણીના બદલે જમીનમાંથી શું મળી આવે છે? ખનિજ તેલ. તેલના કૂવાઓ, પેટ્રોલના, ડીઝલના આવા કૂવાઓ મળી આવે છે, તેથી ત્યાં પેટ્રોલ સરળતાથી મળી રહે છે. એટલે અરવિંદ કાકાએ કહ્યું કે પેટ્રોલ ખરેખર અમારે ત્યાં અબુધાબીમાં પાણીથી સસ્તું છે. આપણે અહીંયા જોઈએ કે આપણે ત્યાં તો પેટ્રોલ કેટલું બધું મોંઘું છે, બરાબર ને? આપણે અહીંયા પાણી સસ્તું છે, જ્યારે પેટ્રોલ મોંઘું છે આપણા ભારત દેશમાં, જ્યારે અબુધાબીમાં એનાથી ઊંધું છે. અબુધાબીમાં પેટ્રોલ સસ્તું છે અને પાણી ખૂબ જ મોંઘું, કિંમતી છે. એટલે અરવિંદ કાકા કહે છે કે પેટ્રોલ ખરેખર પાણીથી સસ્તું છે. આમ વાતો કરતાં કરતાં બધા ચીલના ઘરે પહોંચ્યા. હેન્સી અને પલ ઘણા બધા ફળોના વૃક્ષો જોતા જ રહ્યા. જોયું ને આપણે ઉપરના ચિત્રમાં બી જુઓ, દરિયા કિનારે નળિયેરીના કેટલા બધા વૃક્ષો છે. પછી નીચેના ચિત્રમાં જુઓ કે એ વૃક્ષો જે છે, એટલે હેન્સી અને પલે તો કેટલા બધા વૃક્ષો જોયા, ફળોના વૃક્ષો, કેળા, નળિયેર, પછી ફણસી, પપૈયા, સોપારી, કેટલા બધા પ્રકારના વૃક્ષો. પલે કહ્યું, અમે તો ત્યાં અમારા અબુધાબીમાં ફક્ત એક જ પ્રકારનું વૃક્ષ જોયું છે, અને તે કયું? ખજૂર. આપણને ખબર છે, આપણે જાણીએ છીએ કે રણ પ્રદેશ હોય ને, સૂકો પ્રદેશ, એ રણ પ્રદેશમાં, રેતાળ રેતાળ પ્રદેશમાં, ત્યાં ખજૂર, કાંટાળા વૃક્ષો વધારે થાય, એટલે ત્યાં ખજૂર વધારે પાકે, કાંટાળા વૃક્ષો. ત્યાં આપણા જેવા ફળો, આપણે ત્યાં જે કેળા, નળિયેર જેવા ફળો થાય ને, એવા વૃક્ષો ત્યાં થતા હોતા નથી. તો જુઓ, પાન નંબર 173 પર તમને ચિત્ર આપ્યું છે ને, એ ચિત્રમાં તમે ધ્યાનથી જુઓ, તો એ ચિત્રમાં તમને એ ખજૂરીના વૃક્ષો, લાઈન બંધ જે વૃક્ષો દેખાય છે ને, એ લાઈન બંધ ખજૂરીના વૃક્ષો છે. અને એ ખજૂરીના વૃક્ષો એ રણ પ્રદેશમાં ઉગેલા વૃક્ષો છે, રેતીની વચ્ચે, અને એ ખજૂરીના વૃક્ષો પર સરસ મજાના ખજૂર લાગેલા હોય છે. તો
પોલે એવું કીધું કે અમારે ત્યાં તો ફક્ત એક જ પ્રકારનું વૃક્ષ અમે જોયું છે અને તે છે ખજૂર, કારણ કે તે એક જ છે જે રણમાં ઉગી શકે છે. આપણે જાણીએ છીએ કે ખજૂર એ એવું વૃક્ષ છે જે રણ પ્રદેશમાં ઉગી શકે છે. આપણે ત્યાં આપણા ભારત દેશની અંદર આપણું આપણે ગુજરાત રાજ્યમાં રહીએ છીએ ને, તો આપણે ગુજરાત રાજ્યમાં આપણે જોઈએ તો આપણે ગુજરાત રાજ્યમાં કચ્છનો રણ, કચ્છનું રણ જે છે, નાનું રણ ને મોટું રણ, એ કચ્છના રણ પ્રદેશમાં બી એ સૂકો રેતાળ પ્રદેશ હોવાથી ત્યાં ખજૂરીના વૃક્ષો વધારે થાય છે. તેથી કચ્છમાં ખજૂરનો પાક થાય છે, ખજૂર વધારે પાકે છે કચ્છના રણમાં, એટલે ત્યાં કચ્છમાં ખજૂર વધારે પાકે છે. તો આ રીતે પહેલે વાત કરી. હવે જુઓ પાન નંબર 174 પર કે કેટલી સુંદર ભેટ સોગાદ અને ફોટોગ્રાફ્સ. એટલે બધાને મળ્યા પછી નીતા કાકીએ તેમની બેગ ખોલી, તેઓ બધા માટે ભેટ લાવ્યા હતા. શું ભેટ લાવ્યા હતા ખબર છે? તેઓ બધા માટે સ્વાદિષ્ટ અને મીઠી મીઠી ખજૂર ખાવા માટે લાવ્યા હતા. અને ગિફ્ટ તો બધી અલગ અલગ તો લાવ્યા હતા, પણ સાથે સાથે સ્વાદિષ્ટ અને મીઠી મીઠી ખજૂર ખાવા માટે લાવ્યા હતા. પોલે જીલને કેટલીક નોટો અને સિક્કાઓ બતાવ્યા. જો પાન નંબર 174 પર તમને નાના નાના સિક્કાઓના ચિત્ર આપ્યા છે, એ ચિત્ર તમે ધ્યાનથી જુઓ તો એ દરેક સિક્કા અલગ અલગ છે અને એ અલગ અલગ દેશના વચ્ચે સિક્કા પણ જોઈ શકો છો. તો આ રીતે પોલે જીલને કેટલીક નોટો એટલે કે ચલણી નોટો, એ નોટો અને સિક્કાઓ બતાવ્યા. હેન્સીએ સમજાવ્યું કે તેઓ અબુધાબીમાં જ જે પૈસાનો ઉપયોગ કરે છે ને, અબુધાબીમાં તેઓ જે પૈસાનો ઉપયોગ કરે છે તેને દિરહામ કહે છે. શું કહેવામાં આવે છે? દિરહામ, બરાબર. એ અબુધાબીનું ચલણી નાણું છે. અબુધાબીનું ચલણી નાણું, સિક્કાઓ, ચલણી નાણું. અબુધાબીના ચલણી નાણાંને શું કહેવાય છે? દિરહામ. દિરહામ એ અબુધાબીનું ચલણી નાણું કહેવાય છે. આપણા ભારત દેશનું ચલણી નાણું કયું? આપણા ભારત દેશમાં ચલણમાં કયું નાણું વપરાય છે? તો આપણા ભારત દેશનું ચલણી નાણું કહીએ તો એ રૂપિયો છે. આપણા ભારત દેશમાં કયું નાણું વપરાય છે? રૂપિયો. અને અબુધાબીનું કયું ચલણી નાણું છે? દિરહામ. તો આ રીતે પોલ જે છે એ પોલે જીલને સમજાવ્યું કે અબુધાબીમાં અમે જે પૈસાનો ઉપયોગ કરીએ છીએ ને તેને દિરહામ કહે છે. તેના પર ત્યાંની તે સ્થળની, ત્યાં રહેતા હોય ને એ સ્થળની સ્થાનિક ભાષા કહેવાય. એ સ્થાનિક ભાષા કઈ ભાષા? અબુધાબીમાં કઈ ભાષા બોલાય છે? અરબી ભાષા. ભાષા કઈ બોલાય છે? અરબી. તો અબુધાબીમાં અરબી ભાષા બોલાય છે, તો એ અરબી ભાષામાં કંઈક લખેલું હોય છે. જો તમને બાજુમાં સિક્કા આપ્યા છે ને, એ સિક્કાઓ એ અબુધાબીના સિક્કાઓ, એમાં વચ્ચેના ત્રીજા અને ચોથા નંબરનો સિક્કો જે છે ને, એ ત્રીજા અને ચોથા નંબરનો સિક્કો એ આ રીતે અબુધાબીના જેવા સિક્કા છે. તેઓ જ્યાં રહેતા હતા ને તે જગ્યાના કેટલાક ફોટોગ્રાફ્સ પણ નીતા કાકી, અરવિંદ કાકા, હેન્સી અને પોલે જીલને બતાવ્યા. તો આજે આપણે આ તાસમાં આટલું જોઈશું. બીજું આવતા તાસમાં જોઈશું. ત્યાં સુધી તમારે આ પાઠનું વાંચન કરી અને સમજૂતી મેળવવાની. થેન્ક યુ.